તો હલો ડાયરાનો હું લઈને આવી ગયો નાનો તમને બ્લોગ છે માતાજી જય દ્વારકાથી હવારમાં ઉઠીને આવી ગયો છે ચાના કાઉન્ટર બાજુ આવી ગયો તો ઘણો બનાવવા માટે નાની બેઠો તો અંદર તો તમને બતાવી જાય એમ કરીને અને બેઠો તો અંદર ને મેં બનાવીને કે ચા તો જાઓ તમે પણ આ ગરેગી આપણે આવી કાગળ હતા હવારમાં ગરેગી બહુ હોય નહીં અને રાતનો વરસાદ કાંક કેવો હતો તમારા ગામમાં તો મને કોમેન્ટ કરીને બતાવી દેજો તો નાખી દીધી મેં ભૂકીને લટપટ કરાવી નાખો હલાવવાની ચાલુ પછી ચાનો ઘણું હલાવતો હતો ને આ બાજુ બધા ડમ્ફરિયાવાળા બેઠા હતા જો તમે પણ રાતનો વરસાદ તમારા ગામમાં કેવો છે મને કોમેન્ટ કરી દો જરૂરથી એટલે મને ખબર પડે કે આપણા કેવો છે બધે વરસાદ પછી નાખી દીધી મેં ચા ઉતારી લીધો મેં ઘણો ઉતારી લીધો ન હોય છે ચાના કાઉન્ટરે જઈને નિરાતે બેઠો હતો ગરાગીને આવી જાય પછી મેં ભરી દીધી એક ભાઈને બે ચા ભરીને મેં મારું મોઢું બતાવી દીધું વાળ હરકા કરી નાખ્યા ને ભાઈ પાછો આવી ગયો બે ચા ભરવાનો ગ્રાહક ભરી નાખી ચા પછી મેં દીધો મેં ઘણો મેગીને હલાવવાનું ચાલુ કરી નાખ્યું પાણી નાખીને કમ્પ્લીટ કરીને અહીંયા ઘણા બધા બેઠા હતા ડમ્ફરિયાવાળા તમે પણ જોઈ શકો છો તો અહીંયા ઘણા બધા બેઠા હતા ડમ્ફરિયાવાળાને તમે પણ જોઈ શકો છો અહીંયા ઘણા આ બધા પછી નાખી દીધી મેં ખાંડ નાખીને હલાવવાનું ચાલુ કરી નાખ્યું ખાંડના ભૂકી બે નાખી દીધી અને હલાવવાનું ચાલુ કરી નાખ્યું લટપટ આવી જાય કેરી ગાડીમાં એક ભાઈ આગળ બેઠા હતા દાંત કાઢતા હતા પછી વેવી ગયા પાનના ગલામાં જઈને એટલે બધા કાંક ફાંકા બનાવી ફાંકી બનાવી નાખીને પાછો દાડીઓ થૂકે માથે પછી એક ભાઈને બિસ્કિટ દઈ દીધું મેં એ ભાઈ કે બિસ્કિટ નહીં લેવું ઓલું સવાણું દે એટલે ભાઈ હરકો બોલો ને પછી દઈ દીધું સવાણું ભાઈને પછી ભાઈને દઈ દીધું સવાણું દઈને એકને જોયું તો ગેસનો બાટલો પડ્યો હતો પછી જોઈ શકો છો તમે પણ અમારી ઘરે આવી હતી ગલામાં તો આવી જાઓ રાતે પડી દીધું ડાંગર આવી જાઓ ડાંગર આવીને ડાંગરને લગાવી દીધો ઘણો બનાવવામાં લગાવી દીધો અને ઉતારી લીધો અમે ઘણો પછી આમો છે મિલોનો હું છે વાયા ડાંગર ઘઉંનું લઈને ફરે મેં કીધું ઘઉંનું હેઠું મેં કીધું ચા ગાળ લે આવી જાઓ ગલામાં આવી જાઓ આદિત આવીને કાંક લખે હે આ ભાઈ સામું જોવે એની આદિત આવીને લખે આવા મિની બ્લોગ જોવા માટે લાઈક કરો ફોલો કરો આદિત છેલ્લે સામું જોવે